છું. મેં તમને કોઈ દી કાંઈ કીધું નથી, પણ આ તમારા ભગવા લુગડા જોઈ અને મને એ વિચાર આવ્યો કે આજ વર્ષોથી હું સાધુ સંતોની સેવા કરું છું અને અઢળક સંપત્તિ મૂકવાનો ક્યાંય માગ નહીં, પણ બાડો બેરો કે બબડો જે ઘર પુત્ર ન હોય, જીવન કેરી જ્યોતમાં એને ધબક અંધારા હોય. શેર માટીની ખોટ છે, એક શેર માટીની ખોટ છે. એ ખોટ છે એટલું કીધું. એ ભેગું તો મહાત્માને મોજ આવી ગઈ, મોજના તુરા છૂટી ગયા, મોઢામાંથી શબ્દ નીકળી ગયા કે તારે ત્યાં એક દીકરાનો જન્મ થાય. આટલા શબ્દ નીકળ્યા. હાંજ પડી, બધા શિષ્યો ભેગા થયા, પણ એવા સમર્થ ગુરુ મહારાજ એક પછી એક શિષ્યોનું વર્ણન કરતા હતા. બાપુ મારે આમ બીનું, બાપુ મારે આમ બીનું. હવે આ જે દરબાર ગઢમાં બીનું, એ શિષ્ય એમ વાત કરી કે બાપુ મારે તો આજ આ પ્રસંગ બન્યો. વર્ષોથી હું જાઉં છું દરબારગઢમાં, એક બેન બહુ ભિક્ષા આપે છે, જે જોઈએ આપે છે, પણ આજ મારા આમ પ્રસંગ બની ગયો. શું બન્યું કે બેન મીંડા રોવા. પછી મેં એને પૂછ્યું બેન શું કામ રોસ? એટલે બાએ કીધું કે અઢળક સંપત્તિ છે, આવો દરબારગઢ છે, મૂકવાની કોઈ વસ્તુની માગ નથી, પણ એક શેર માટીની ખોડ છે, આને ભોગવવા વાળું કોઈ છે નહીં. પછી તે શું કીધું કે બાપુ મેં એમ કીધું કે જા તારે ત્યાં એક દીકરાનો જન્મ થાય. અને સદગુરુઓ એને કહેવાય ને. આમ સમાધિ ગુરુ મહારાજે લગાડી. એ ભેગું આંખ ખોલીને એટલું કીધું કે એના ભાગમાં સંતાન નથી. તું બોલ્યો કેમ? અત્યારે સમાધિ લે, ત્યાં જન્મ ધારણ કર, પણ બોલતો નહીં. બોલવાની મનાય, તું બોલ્યો કેમ? વાત ત્યાં એટલી બની. અહીંયા હવે વિચાર કરજો. એમ કહેવાય છે કે દરબારગઢમાં દીકરાનો જન્મ થાય, સંતનો જન્મ થાય, સંત એક દીકરા તરીકે આવે છે. વિચાર કરીજો. પણ એમ બોલવાની મનાય ગુરુ મહારાજની મનાઈ હતી. ના તો રાજવા રજવાડા કઈક જ્યોતિષને બોલાવ્યા, મોટા મોટા પંડિતોને બોલાવ્યા કે ભાઈ છોકરો કોઈ કે 2 વર્ષનો થાય તે બોલશે, કોઈ કે 5 વર્ષનો. પણ આને જ ખબર હતી કે મારા ગુરુ મહારાજે ના પાડી છે. હવે આવો દરબારગઢ, આવો મનુષ્ય દેહ મળ્યો, ભક્તિ કરતા કરતા આમાં આવી ગયો, કાંઈ બોલાય નહીં. ગુરુ મહારાજની કેવી સજા મનમાં વિચાર કરે. પણ 18-19 વર્ષનો થયો અને આખું મોટા મોટા રાજા રજવાડા ભેગા થયા કે ભાઈ આવડો મોટો જુવાન જો દીકરો કેમ કાંઈ બોલતો નથી. મોટા પંડિતોને કોઈ કે 20 વર્ષનો થાય તે બોલશે, કોઈ કે 25 વર્ષનો. તો નાને ગુરુ મહારાજની બનાઈ હતી. પછી તો એકલું લાગે એટલે 1-2 માણસો ભેગા હોય ને જંગલમાં આખો દી વ્યો જાય, એક ઝાડવાના સાંયે બેઠો બેઠો મનમાં ભજન કરો, અંતરથી ભજન કરે, ભક્તિ કરો. પાતાળ મેં તો પ્રગટ હોય આકાશ. વિચાર એ કરે કેવી ગુરુ મહારાજની મારી માથે દયા હતી, હું કેવો આનંદ કરતો હતો, અને મને અહીંયા મોકલો તો આવી જાહો જલાલી મનુષ્ય જેવો દેહ પાછો મળ્યો, બોલવાની મનાય. ગુરુ મહારાજ કીધું બોલ્યો કેમ? એ પ્રસંગ એવો બને છે કે બેઠો બેઠો વિચાર કરે છે. એમાં ઉપર એક હોલો બોલ્યો. એ હોલો બોલ્યો ને સામે તિકારીએ તીર છોડ્યું, તો તીર હોટો હોલો આવ્યો રાજકુંવરના ખોળામાં. તો હોલાને કુંવર કહે છે કે બોલ્યો કેમ? તું બોલ્યો તારી આ દિશા થઈ ને. એમાં ઓલો સાંભળી ગયો માણસ ગડગડતી દોટ મેલી રાજીને રેડ થઈ ગયો. બાપુ કુંવર બોલે છે. કુંવર એટલે તરત આમ હાર પહેરાવી દો, જાઓ વાતે ગાતે એને હામૈયા કરો. એ વાતે ગાતે હામૈયા કર્યા, પણ આને તો હોલાને કીધું તું બોલ્યો કેમ? આ તો કઈ બોલતો નથી. વળી પાછો હાહાકાર મચી ગયો. દરબાર કે ભાઈ મને સમાચાર કોને આપ્યા હતા કે આ વ્યક્તિએ હવે એને ફાંસીની સજા આપી દો, કે એને ફાંસી આપી દો. ફાંસીની જયારે તૈયારી થઈ ને ત્યારે એને છેલ્લી ઈચ્છા પૂરી કરવામાં આવે. રાજાએ કીધું ભાઈ તારી કઈ છેલ્લી ઈચ્છા છે કે મારે કુંવરને મળવું છે. એટલે કુંવરને આમ સામે ઉભા રાખ્યા અને ગાળીઓ ડોકમાં પીડ્યો. એટલે કુંવરે કાનમાં આવીને કીધું બોલ્યો કેમ? હું બોલ્યો તો આ થઈ. પછી રાજા સાંભળી જાય છે. જેવા રાજા સાંભળી જાય છે ત્યાં એમના ગુરુ મહારાજ આવે છે. અને એ ગુરુ મહારાજ કીધું કે આ તો મારો શિષ્ય છે, તમારું મેણું ભાંગવા માટે મોકલ્યો હતો. અને પછી પાછા એને એમ કહેવાય છે કે ભજનની દુનિયામાં લઈ જાય છે. એટલે કવિ કહે છે ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીઠે ન ભેદ, ગુરુબિન સંશય ના ટલે, ભલે વાંચો ચારે વેદ. પણ એવા મહાપુરુષનો એ પાઠ પ્રસાદી હોય, કસુબાપુનું સાનિધ્ય હોય તો ભજન લઈ ભાઈ એમ રામદેવ રક્ષા કરો,
हरो संकट संताप रामदेव, हरो संकट संताप सुख करता समर्थ धनी, जपो निरंतर जाप। अशरण शरण आधार, तुमरा कोण तारण तरण, प्रभु आप लियो अवतार। कलशમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં બાબા રામદેવજી બિરાજે, એ તો સદાય હાજરા હજૂર। ઓ એ તો સદાય હાજરા હજૂર। ઘણી રખમા રે ખમારે બાબા, ઘણી રે ખમા મારા રણુજાના રાય ને જાજી રે ખમા મારા હિંદવા પીર ને ઘણી રખમા। તે પરચો પૂરો પારણીએ, પેલો તે પરચો બાબા પૂરો પારણીએ, કંકુ પગલીએ રમારે જમા મારા રણુજાના રાય ને ઘણી રે ખમા મારા હિંદવા પીર ને ઘણી રે ખમા। લીલુડે ઘોડલે ચડા બાબો રામદેવ, લીલુડે ઘોડલે હો, લીલુડે ઘોડલે ચડા બાબા રામદેવ, ઘુઘરા ગાજે છે ગમા રે ગમા મારા રણુજાના રાય ને ઘણી રે ખમા મારા હિંદવા પીર ને જાજી રે ખમા। લીલુડે ચડી
હરિના ચરણે ભાટી હરજી બોલે, હરિના ચરણે ભાટી હરજી બોલ્યા, હિંદવા પીર તમને નમારે મારા રણુજા નરાય ને જાજી રે ખમા મારા હિંદવા પીર ને ઘણી રે ખમા મારા હિંદવા પીર ને જાજી રે ખમા. તારણ વેલે રો જીવો રામા એ જીવો જીવો એ જી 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 મેર કરીને મળો રે અજમલ રાજી જી જી ઓને મારી બુડતી બેડી ના તારણ વેલે રો જીવો રામા એ જીવો જીવો એ જી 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 હલો રે વાણીઓ સમદરમાં જાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 હલો રે વાણીઓ સમદરમાં જાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 ઓને હાથો સમદાર જરતો દિશે વિતરાળ જીવો રામા એ જીવો જીવો એ જી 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 મેર કરીને મળે જમાલ રાજી જી જી રે ચડીને એ તો કરે રે પોકાર જીવો રામા એ જીવો જીવો એ જી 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 ચડીને એ તો કરે રે પોકાર જીવો રામા એ જીવો જીવો એ જી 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 રતન તણાતા સમદર માં જાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 મેર કરીને મારો રે અજમલ રાજી જી જી રે વધારી બાબે તારા રે વાણ જીવો રામા એ જીવો જીવો એ જી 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 પૂજા વધારી બાબે તારા રે જાજ જીવો રામા એ જીવો જીવો એ જી જી મારા જુગના ધાર જીવો રામા એ જીવો જીવો એ જી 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 મેર કરીને મળો રે અજમલ રા
જી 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 રે એ મારી ઉડતી બેડી ના તારણ વેલે રો આવે જીવો રામા એ જીવો જીવો એ જી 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 જોડી કરશન કામળિયો ગાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 દોઈ કર જોડી કરશન કામળિયો ગાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 તમને જાજી રે જીવાય જીવો રામા એ જીવો જીવો એ જી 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 મેર કરીને મળો રે અજમલ રામ જી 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 રે મારા બાપજી ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે સમરણ વિના મારી તલપન જાય રામા સમરણ વિના મારી તલપન જાય ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે સમરણ વિના મારી તલપન જાય રામા અવર દેવને મેં નહીં યાચું બીજા દેવને રે મેં નહીં યાચું સાચો સગો રે મારો રણો જાનો રાય બાપા સાચો સગો મારો રણો જાનો રાય ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે સમરણ વિના મારી તલપન જાય રામા सदगुरु साचा मैं कोड़ा रे मेरा सदगुरु साचा जन्म जन्मनी कापे माया जाल रामो जन्म जन्मनी कापे माया जाल બાપા વાટે ને ઘાટે બની ઠણી ને બાપા વાટે ને ઘાટે પીર માણી લો ને હંભાળ રામા પીર માણી લો ને હંભાળ પાંખ વિના પંખી કેમ કરી ઉડશે
પંખી કેમ કરી ઉડશે જળ વિના માછલીના કોણ તો હવાલ રામા જળ વિના માછલીના કોણ તો ભજન વિના ને મારી ભૂખ નહીં ભાગે સમરણ વિના મારી તલપ ન જાય રામા હરિના ચરણે રે ભાટી હરજી બોલ્યા હરિના ચરણે ભાટી હરજી બોલ્યા વીર રામો રે મારો પ્રાણ પ્રતિપાળજો ને વીર રામો રે મારો પ્રાણ પ્રતિપાળ ભજન વિના ને મારી ભૂખ નહીં ભાંગે સમરણ વિના મારી તલપ ન જાય રામા સમરણ વિના મારી તલપ ન જાય રામા સમરણ વિના મારી તલપ ન જાય રોમ રોમ માર મીરાયો છે મારો રામ રણું જાવાળો રે રોમ રોમ માર મીરાયો મારો રામ રણું જાવાળો રે પિંડ બ્રહ્માંડના પાટે બેઠો પરગટ પરચાવાળો પિંડ બ્રહ્માંડના પાટે બેઠો પરગટ પરચાવાળો હરદમ માએ દિયે હોકારો બાબો ભેરવનો હણનારો રે રામ હરદમ માએ દિયે હોકારો હરદમ માએ દિયે હોકારો બાબો ભેરવનો હણનારો રે ભીડ ભક્તોની ભાંગે વાલો ભમર ભાલા વાળો રામ રામ રવિ રહ્યો મારો રામ રણું જાવાળો રે નૈન જરૂ કે નિત નિત નિરખું નૈન જરૂ કે નિત નિત નિરખું દોન ધણી ધજાળો રે નૈન જરૂ કે નિત નિત નિરખું નૈન જરૂ કે નિત નિત નિરખું દોન ધણી ધજાળો રે બાના બિરદની લાજ રાખતો લીલા ને જાવાળો રોમ રોમ રમી રહ્યો મારો રામ રણું જાવાળો રે
પિંડ બ્રહ્માંડ ના પાટે બેઠો પરગટ પરચા વાળો. અંતરના દે અલખારાધુ નરદમ નુરવાળો રે. અંતરના દે અલખારાધુ અંતરના દે અલખારાધુ વાળો રે. કાશીદ કહે ગુરુ પરતાપે જાપ જપો તારો. રામ રમી રહ્યો મારો રામ રમુજા વાળો રે. પિંડ બ્રહ્માંડ ના પાટે બેઠો પરગટ પરચા વાળો. પિંડ બ્રહ્માંડ ના પાટે બેઠો પરગટ પરચા વાળો. પિંડ બ્રહ્માંડ ના પાટે બેઠો પરગટ પરચા. રામદેવજી મહારાજ કી. મને મોડી મોડી રાતે રે માં આવા સપના. મને મોડી મોડી રાતે રે માં આવા સોના. આવા સોનારા મને મધુરા સોનારા. અને મોડી મોડી રાતે રે માવા સપના. સપનામાં શું શું જોયું? વહેલી સવારે ગોપી એની માને વાત કરે છે. હું તો ફૂલડા લાવી ફાટે વેરા મેં વાટે વાટે. હું તો ફૂલડા લાવી ફાટે વેરા મેં વાટે વાટે. મારા મનના મોહન માટે રે માં આવા હોણા. મોડી મોડી રાતે માં આવા સપના. मैं तो रंग केसरियो घोलो राय रसिया जी ने बोलो. मैं तो रंग केसरियो घोलो राय रसिया जी ने बोलो. जेने गिरी गोवर्धन तोलो रे मां आवा होना. मोड़ी मोड़ी रात मां आवा होना. એ ગિરી ગોવર્ધન તોડનાર કોણ હતો? ઈ ગોકુળ નો ગામડિયો નંદ રાજા નો નાનડિયો. ઈ ગોકુળ નો ગામડિયો નંદ રાજા નો નાનડિયો.
જમુના ને કાંઠે જડિયો રે માં આવા હોણા મોડી મોડી રાતે રે માં આવા સપના મહિના વલિયો બ્રજભૂમિ નો બાવલિયો મારા નેણા મહિના વલિયો બ્રજભૂમિ નો બાવલિયો મારો મન મોજી માવલિયો રે આવા હોણા મોડી મોડી રાતે રે આવા સપના આવા હોણા આવ્યા મને મધુરા સોના આવા સોના મારી મધુરા સોના મોડી મોડી રાતે રે આવા સપના મોડી મોડી રાતે આવા હોણા અમે જપીએ હરદમ જાપો ઈ પંડના પાળે પાપો અમે જપીએ હરદમ જાપો ઈ પંડના પાળે પાપો ઈ બધા લોકનો બાપો રે માવણા મોડી મોડી રાતે રે મારી આવા હોણા અમે પીળા પાને તર ધરિયા ફેરા માંડવડે ફર્યા અમે પીળા પાને તર ધરિયા ફેરા માંડવડે ફર્યા અમે અમરવર ને વરિયા રે માવા હોણા મોડી મોડી રાતે રે માવા સપના મને મન મૂકીને મળ્યો ધીંગોજી અઢળક ઢળ્યો મને મન મૂકીને મળ્યો ધીંગોજી અઢળક ઢળ્યો હવે ફેરો હેમંત નો ખળિયો રે આવા હોણા મોડી મોડી રાતે રે માવા સપના મોડી મોડી રાતે આવા હોણા મોડી મોડી રાતે રે માવા સપના મેં તો ભમતો ભાળો રે રામૈયા ને રમતો ભાળો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે શંખ ચક્ર ગદા પદ્મ લઈને મળે તો જ પરમાત્મા મળ્યો એવું નથી પરમાત્માને ઓળખવા માટેની દ્રષ્ટિ જોઈએ મેં તો ભમતો ભાળો રે રામૈયા ને એ રમતો ભાલો રે આ અખિલ બ્રહ્માંડ નો આધાર છે ક્યાં ક્યાં જોયો ચંદ્ર ને સૂર્ય તો એનું જ નૂર છે નૂર માં ભાલો હજૂર ખાલી રે ઠામ નહીં
કોઈ ખલકમાં પૂર્ણાનંદ ભરપૂર દેખ્યો સઘળે એનો દીદાર મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે અગન પવનમાં વન ઉપવનમાં ફૂલની ફોરમમાં ફેલાતો અને ભરી વસંતના મીઠા રવાય રે રંગ કેસુરે રેલાતો દીઠો કોમળ કળીઓમાં એ કીર્તા મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે આ અખિલ બ્રહ્માંડ નો આધાર છે ઝાડ અને પાનમાં પંખીઓના ગાનમાં મધુરી ધૂન એની બાજે આકાશી બીજમાન વાદળ ના બીજમાં ગગને રહ્યો એ તો ગાજે એ તો વરસી રહ્યો અનરાધા મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે અણુ પરમાણુ રાય ને તલમાં ઝીણાથી ઝીણો મેં તો જાણ્યો અને માપ માનાવે અપાર અસીમ જેને વેદ પુરાણે વખાણ્યો ઈ મન બુદ્ધિમાં નહીં આવનાર મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે નદીઓના નીરમાં ને સાગર ના તીરમાં ઘૂઘવતો ભાલો ઘનશ્યામ ઈ મચ્છને કચ્છમાં મગર મચ્છમાં સગળે સુંદર શ્યામ ઈ વેતા ઝરણામાં વસનાર મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે આ અખિલ બ્રહ્માંડમાં ભાલો મેં એકલો ઠાલું નથી રે કોઈ ઠામ અને પિંડ બ્રહ્માંડમાં જુઓ ને પરગટ બેઠો જમાવી મુકામ ઈ તો હેમંત નો આત્માધાર મેં તો ભમતો ભાલો રે રામૈયાને રમતો ભાલો રે અખિલ બ્રહ્માંડ નો આધાર છે આ અખિલ બ્રહ્માંડ નો આધાર છે એકાદી રચના સાથોસાથ સંભળાવી દઉં રોમે રોમે રણતાર રામૈયા તારો રોમે રોમે રણતાર રામૈયા તારો રોમે રોમે રે રણતાર
છત્રીસ વાજા નિષદિન વાગે જાલરી તણો જણતા 36 વાજા નિષદિન વાગે જાલરી તણો જણકાર ઈ ગેબીનાદ ગુંજા ગગનમાં ગેબીનાદ ગુંજે ગગનમાં એનો ભીતરમાં ભણતા રમૈયા કરો રોમે રોમે રે ચંદ્ર ગ્રહ તારા નિહારિકા નાથ રાખ્યા નિરાધાર. હે પરમાત્મા, આ સૂર્ય ચંદ્ર ગ્રહો તારા નિહારિકા બધું કોના આધારે? એક તારા આધારે. સૂર્ય ચંદ્ર ગ્રહ તારા નિહારિકા નાથ તે રાખ્યા નિરાધાર. અમાસની રાતે જોજો તો ખરા પરમાત્માની કેવી ફૂલવાડી છે. ઈ તેજોમય ફૂલવાડી તારી ઈ વાલા તારો વિસ્તાર રામૈયા તારો રોમે રોમે રે જીવ માત્ર ને દેતો જીવન એના ઉદર ઉદર ભરનાર. શ્વાસે શ્વાસે સમરું મારા શ્વાસે શ્વાસે સમરું મારા સૃષ્ટિ તણા સરકાર. બહુનામી તું બેઠો છુપાઈ કણ કણમાં કીર્તા રહે. પરમાત્મા તું કણ કણ ની અંદર બિરાજમાન છો તો પછી બધાય કેમ જોઈ શકતા નથી? બહુનામી તો બેઠો છુપાઈ કણ કણમાં કીર્તા. બહુનામી તો બેઠો છુપાઈ કણ કણમાં કીર્તા. કોણ જોઈ શકે? ઓલા વિશ્વાસુને આવતો વેલો, ઓલા વિશ્વાસુને વિશ્વાસુને આવતો વેલો આલમ તારો અણસાર રામૈયા તારો રોમે રોમે રે દંતાર. આદિ અંત રહિત અનામી. હે પરમાત્મા, તારે આદિ પણ નથી, તારે અંત પણ નથી. આદિ અંત થી તું રહિત છો. સાકાર ને નિરાકાર. તું સાકારે છો પાછો નિરાકારે છો.
આદિ અંતરહિત અનાદિ સાકાર ને નિરાકાર हेमंत केरा हरिवर तुझने हेमंत केरा हरिवर तुझने वंदनवार हजार रमैया करो रोमे रोमे रे रोमे रोमे रणकार रमैया करो रोमे रोमे रे रणकार रोमे रोमे रे रणकार रोमे रोमे सदगुरु भगवान सब घट में रही समाई यूं मेहंदी के पात में लाली रही छुपाई गगन मंडल ना गोखमा एक नर सुतो निराधार दिन देव वाकी सेवा करे राम कबीर रणुकार रणुकार में जणुकार जणुकार पर ज्योति ज्योति में एक मोती हर खे हार परोती जो पीने पावे इंदवासली दो ना लोक रे चौदे पीने पावे इंदवास मारा एक विसरे ब्रह्मांडो ना खंड की धाम जमी आसमान पाट ठहराया बावे पवन रे चलाया उल्टा पवन ने चलाया धीरे धीरा मराओ हम रे लोक रे चौदे
ઊંડની બાવેલી ધીરે પ્રતિજ્ઞા બાવેલી ધીરે પ્રતિજ્ઞા પછી અનહદ નાર નાદ બાવે ઇન્દવા મીરા મારા હંગ રે જપીને બાવે ઇન્દવા લીધો એના લોક રે તમદે આજ ભીજે રે આકાશા રે વરસે ધરતીને આજ ભીજે રે આકાશા રે શિવની વાડીમાં ગુરુ મારા પૂરા રે પરમાણ્યા રાયના રે કણામાં બાવે મેરું રે સમાવ્યા ભાઈ રાયના સોયની અણી પર ભાવે ડુંગર રે ઠેરાવ્યા રે વરસે ધરતીને આજ ભીજે આકાશ રે શિવની વાડીમાં ગુરુ મારા પૂરા રે પરમાણ્યા ગાયના રે મુખમાં ગાયના મુખમાં દીવા ઘણ રે વિયાણી એવા કીડીના મોઢામાં મેં તો એવા કીડીના મોઢામાં મેં તો હાથણીને જા
જો જો જૂના એના ખાતા ભાઈ નવા એ વેપારીને જો જો જૂના એના ખાતા આજ ઓરો ને વેપારી એની કિંમત મારે બોરાણા રે વરસે ધરતીને આજ ભીજે રે અસમાન શિવની વાડીમાં ગુરુ મારા પૂરા રે નામ રે વચના બાવે નગર રે ઠેરાયા એવા નામ રે વચના જોગી રે ગોરખનાથે એવા જોગી રે ગોરખનાથે ત્યાં તો જોગ રે કમાલ રે પરતે ધરતીને ખરીનો મને ફટકો લાગ્યો મળી શ્વાસની નિશાની રે પાંચ તત્વમાં પ્રગટ બોલે બોલે પાંચ તત્વમાં એ જે પ્રગટ બોલે એવી જાહેર વસ્તુને જાણી રે જાહેર વસ્તુ જાણી રે ખરા ખરીનો મને ખટકો લાગ્યો સમજે અણિયગ્ર પર ઠેરાણી રે અણિયગ્ર પર ઠેરાણી રે ખરા ખરીનો મને ખટકો લાગ્યો ઓ મળી ગઈ શ્વાસની નિશાની રે પાંચ તત્વમાં એ જે પ્રગટ બોલે એવી જાહેર વસ્તુને જાણી રે પ્રેમના પ્યાલા મારા ગુરુજીએ પાયા એની લહેર ગગનમાં લાગી રે પ્રેમ પ્યાલા મારા ગુરુજીએ પાયા લહેર ગગનમાં લાગી રે લહેર ગગનમાં લાગી રે બહુ પટ ફૂટ્યા બારી ખોલી બહુ પટ ફૂટ્યા બારી ખોલી પાયો પદ નિર્વાણી રે પાયો પદ નિર્વાણી રે ખરા ખરીનો મને ખટકો લાગ્યો
ચડી ગગનમાં 5:25 માં ભેળાણી રે ગુરુગમ ફોજો ચડી ગગનમાં 5:25 માં ઠેરાણી રે આગયમ મધ્યવર્તી માયા આદ્યંત ને મધ્યમાં માયા પછી નિર્ભય નો ગતવાગી રે નિર્ભય નો ગતવાગી રે ખરા ખરીનો મને ખટકો લાગ્યો મળી છે શ્વાસની નિશાની રે ભારતથી ગરીબને સદગુરુ મળ્યા અંતરની એણે જાણી રે ભારતથી ગરીબને સદગુરુ મળ્યા અંતરની એણે જાણી રે દાસ પૂર્ણ કહે દાસ પિતાંબર પૂર્ણ પ્રેમથી નક્કી નામની નિશાની રે નક્કી નામની નિશાની રે ખરા કરીને મને ખટકો લાગ્યો ઓ મળી ગઈ શ્વાસની નિશાની રે તત્વમાં પ્રગટ બોલે